ધ્રાંગધ્રા પાલિકા દ્વારા નરસે જલ યોજના હેઠળ 8,40,00,000 રૂપિયાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરાયું. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા 8,40,00,000ના જુદા જુદા કામોનું ખાતમુહૂર્ત કરવા સાથે પાલિકાના 65 સફાઈ કર્મીઓને પૂર્વ કેબિનેટ મંત્રી આઈકે જાડેજા તથા ધ્રાંગધ્રા હરવદના ધારાસભ્ય પ્રકાશ વર્મોના હસ્તે કાયમી ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા. શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ અંતર્ગત છેવાડાના વિસ્તાર સુધી પાણીની લાઇનના કામ ધ્રાંગધ્રા મયુરબાગ ઉપર 20 લીટર પાણીનો સંપ, પાણીની ટાંકી સહિત 15માં નાણાં પંચ હેઠળ શહેરના મુખ્ય રોડ ઉપર સેન્ટ્રલ મર્જના કામોથી ધ્રાંગધ્રાને આગામી સમયમાં પાણીની તકલીફથી મુક્ત થશે અને નવા રોડના પ્લાનિંગથી વિકસિત બનશે. આ તકે પાલિકા દ્વારા આ પ્રથમ જ ગ્રાન્ટ છે તેમ જણાવ્યા સાથે હજી અન્ય 2 સ્ટેપમાં 7 કરોડ અને 16 કરોડ જેટલી મોટી ગ્રાન્ટ પણ આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે તેમ જણાવી આગામી સમયમાં ધ્રાંગધ્રા સૌરાષ્ટ્રની શ્રેષ્ઠ નગરપાલિકા બનશે તેમ સંકલ્પ લીધો હતો. ધ્રાંગધ્રા પાલિકામાં સફાઈ કર્મીઓ દ્વારા થયેલ આંદોલન સામે આઈકે જાડેજા દ્વારા આપેલ વચન બાદ આંદોલન સમેટાયું હતું. જે માંગ બાબતે રાજ્ય સરકારને મજબૂત રીતે કરેલી રજૂઆત બાદ 65 જિલ્લા સફાઈ કર્મીઓને કાયમી ઓર્ડર કરવામાં આવ્યા હતા. ધર્મેશ રબારી, ZSTV, ધ્રાંગધ્રા.